ब्रेक बाद आपनु स्वागत छे। जुनियर क्लार्कनी परीक्षानु पेपर फूट्यु छे। हजारों लाखों विद्यार्थीओ चिंता में मुकाई गया छे, कारण के तेओ दूर दूर थी परीक्षा केन्द्रों पर पहुंची गया छे। आखी आखी रात ना उजागरा कर्या छे। आ विद्यार्थीओए वर्षों नी महिनाओं नी खूब मेहनत करी छे आ विद्यार्थीओए, परंतु अंते तेमने निराशा ज हाथ लागी छे। फरी एक वार सरकारी परीक्षानु पेपर लीक थयु छे અને તેને લઈને જ આ પરીક્ષા રદ કરવાનો નિર્ણય કરાયો છે। આજે યોજાનારી જુનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રખાઈ છે। આગામી સમયમાં ક્યારે પરીક્ષા લેવામાં આવશે તેની કોઈ જ જાહેરાત હજુ સુધી નથી કરવામાં આવી। પરીક્ષાના પ્રશ્નપત્ર સાથે એક વિદ્યાર્થી એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી। ગુજરાત એટીએસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની સંયુક્ત તપાસ પણ હાથ ધરાઈ છે। પેપર લીકમાં એક શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે। जुनियर क्लार्कनी परीक्षानुं पेपर लीक थया बाद तपासनो धमधमाट पण शुरू थई गयो छे। गुजरात एटीएस अने सूरत क्राइम ब्रांच द्वारा संयुक्त तपास हाथ धरवामां आवी छे। पेपर लीकमां एक व्यक्तिने झड़पी पाडीने तेनी तपास छे ते शुरू करी देवाई छे। सूरतमां पेपर लीकना नेटवर्कने लईने तपास तेज कराई छे। शंकास्पद लोकोनी पण पूछपरछ हालमां हाथ धरवामां आवी छे। जुनियर क्लार्कनी परीक्षानुं पेपर लीक थया बाद तपासनो धमधमाट शुरू थई गयो छे। गुजरात एटीएस अने सूरत क्राइम ब्रांच द्वारा संयुक्त तपास हाथ धरवामां आवी रही छे। पेपर लीकमां एक व्यक्तिने झड़पी पाडवामां आव्यो छे अने तेनी वधु पूछपरछ करवामां आवी रही छे। सूरतमां पेपर लीकना नेटवर्कने लईने तपास तेज थई गई छे। फोनलाइन पर अमारा संवाददाता अनिता जोड़ाई गया छे। अनिता जणावशो के जुनियर क्लार्कनी परीक्षानुं पेपर लीक थई गयुं छे अने तेने लईने ज तपासनो धमधमाट शुरू थई गयो छे। गुजरात एटीएस अने सूरत क्राइम ब्रांचनी संयुक्त तपास। जी खास तो जे प्रकारे हिरल जे पेपर लीक नो समग्र मामलो सामे आव्यो छे। जुनियर क्लार्क नो जे पेपर लीक थयु छे, आ पेपर लीक नी अंदर सूरत कनेक्शन अत्यारे तो सामे आवी रह्यु छे, जेने लईने गुजरात एटीएस अने सूरत क्राइम ब्रांच द्वारा तपास हाथ धरवामां आवी छे। सौथी महत्वनी बाबत ए छे के जे पेपर लीक थयु हतु तेमां एक शंकास्पद व्यक्तिनी अटकायत करवामां आवी हती। केटलाक लोको जे अटकायत हता करवामां आवी हती, जेमां एक उम्मेदवार जेनी पासेथी आ पेपर मळी आव्यु हतु तेनी पण पूछपरछ करवामां आवी हती। आ दरमियान बरोडाना एक ट्यूशन क्लासिक संचालकनी पण शंकास्पद हालतमां तेनी पूछपरछ कराई तेने उठाववामां आवी होवानुं सामे आवी रह्युं छे। जेने लईने हाल तो तपासनो धमधमाट शुरू थयो छे। गुजरात एटीएसनी टीमे जे गांधीनगर अने गुजरातना ज्यां आ कनेक्शन सामे आवी रह्या छे तेवा तमाम लोकोनी अत्यारे हाल उठावीने तेमनी पूछपरछ करी रही छे। परंतु जे पेपर फूट्यू छे जुनियर क्लार्कने लईने त्यां कनेक्शन जे छे ते सूरतथी मळी आवता सूरत क्राइम ब्रांच पण आ तपासमां जोड़ाई छे। हाल एटीएस अने सूरत क्राइम ब्रांच द्वारा संयुक्त तपास करवामां आवी रही छे। नेटवर्क साथे जोड़ायेला जे शंकास्पद लोको छे तेओनी अटकायत करीने हाल पूछपरछ करवामां आवी रही छे। जी અનિતા, જે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, જેની પૂછપરછ કરવામાં આવી રહી છે અને તેની સાથે પણ અમુક લોકોની પૂછપરછ, શંકાસ્પદ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે, અનિતા તમામ માહિતી બદલ આપનો આભાર। ગુજરાતમાં ફરી એક વખત જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર ફૂટ્યાની આશંકાને લઈને પરીક્ષા રદ કરવામાં આવી છે। પરંતુ કહી શકાય કે છેલ્લા કેટલાય સમયથી જે વિદ્યાર્થીઓ પરીક્ષા માટે તૈયાર કરી હતી તેમનામાં ભારે રોષ જોવા મળ્યો છે। આપણે ભાવનગરના એસટી સ્ટેન્ડ આવી પહોંચ્યા છીએ। વિદ્યાર્થીઓ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરવાના છીએ। આ પરીક્ષા જે અચાનક રદ કરવામાં આવી છે, તેમણે જે મહેનત કરી હતી એની ઉપર પાણી ફરી વળ્યું છે। આપણે દરેક વિદ્યાર્થીઓ આપણી સાથે જોડ્યા છે, તેમને પૂછવાના છે તેમનું શું કહેવાનું છે। બેન, જે પ્રકારે પરીક્ષા આજે હતી અને રદ થઈ, તમારું શું લાગ્યું? અમારે તો એટલું જ છે કે અમારો ટાઈમ વેસ્ટ થાય છે, આટલી બધી ક્લાસીસ કરીને અમે તૈયારી કરીએ છીએ, એનો મતલબ શું અમે સમજો? ભાડું ભરીને છેક દૂરથી આવી છે, સેન્ટર 8-10 કલાક ના દૂર રાખવામાં આવે છે, તો એનો મતલબ અમારે શું? અમારે ધક્કા જ કરવાના, કાયમ પરીક્ષા કેન્સલ જ કરવાની, એનો જવાબ આપો સરકારને કે અમને। આપણી સાથે બીજા પણ કેટલાક વિદ્યાર્થીઓ અહીં જોડાયેલા છે, આપણે એમને પણ પૂછવાના છે તેમનું શું કહેજો ભાઈ? જે પ્રકારે પરીક્ષા રદ થઈ છે, આપી મહેનત કરી હતી, શું કહેશો? નજીક સેન્ટર રાખતા તો પણ પેપર ફૂટતા હતા, દૂર સેન્ટર આપો તો પણ પેપર ફૂટે છે, તો એનું કારણ શું, મતલબ શું એનો દૂર સેન્ટર આપવાનો? જો તમે નજીક જ આપતા તોય પેપર ફૂટવાના હતા, બહાર આપો તોય પેપર ફૂટે છે, તો એનો દૂર આપવાનું કારણ શું? કઈક તો આટલા વિદ્યાર્થીઓ, કરોડો વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં એના મમ્મી પપ્પા બધા સાથે જતા હોય છે અને આ રીતે તમે એક્ઝામનું
બેદરકારી રાખશો તો સરકાર ક્યાં સુધી આવી ચલાવશે? દર 5-6 પેપર એક પેપર ફૂટી જાય છે. સરકારની બેદરકારીના કારણે કેટલા વિદ્યાર્થીઓ હેરાન થાય છે. સાહેબ, પરીક્ષાનું પેપર ફૂટ્યું છે, તમે શું કહેશો? મારું એમ કેવું છે કે આ લોકોને હવે ટેન્ડર સિસ્ટમ કરી નાખવી જોઈએ કે જેની પાસે પૈસા હોય એ લાગી જાય. બાકી આ રીતે કરશે તો જે વિદ્યાર્થીઓ મહેનત કરે છે એના સપના રોડવા જઈ રહ્યા છે. તમે શું કહેશો? સાહેબ, આ 156 સીટ આવી એનો કમાલ છે કે પછી આ કારોબારીની ભૂલ છે? અમને કઈક ઉકેલ આપો, આના માટે સચોટ ઉકેલ જોઈએ. આમાં અમારો જે ટાઈમ બગડે છે, આટલા વિદ્યાર્થીનું ભાવિ બગડ્યું, આટલો સમય બગડ્યો, આની પાછળ જો એ લોકોએ બીજે ક્યાંય ટાઈમ ઇન્વેસ્ટ કર્યો હોત તો આનું કઈક પરિણામ અલગ આવત. આટલો દર્શક મિત્રો, આતા વિદ્યાર્થીઓ છે, એમનું સ્પષ્ટપણે માનવું છે કે જે પ્રકારે આ સરકારી પરીક્ષાઓ લેવાતી હોય છે, આ પેપર ફૂટી જતા હોય છે. વિદ્યાર્થી મને કહે છે કે આ પરીક્ષા લેવા માટે ટેન્ડર પ્રક્રિયા કરવી જોઈએ. બીજી બાજુ કેટલાક વિદ્યાર્થીઓ કોમેન્ટ કરી રહ્યા છે, શું ભારતીય જનતા પાર્ટી સરકારને 156 સીટ આપી એનું આ પરિણામ છે? વાસ્તવિકતા શું છે તપાસ બાદ આવશે, પરંતુ હાલ વિદ્યાર્થીઓ ભારે રોજ જોવા મળી રહ્યું છે. નીતિન સોની, VTV, ભાવનગર. હું ઈડરથી મોડાસા આવી છું પરીક્ષા આપવા. 2 વર્ષથી હું તૈયારી કરું છું સ્પેશિયલ ટ્યુશન કરીને, તો પણ અહીંયા આવું થાય છે, પેપર ફૂટી જાય છે દર વર્ષે. તમારે શું કરવાનું હવે? અહીં આવીને પેપર ફોડનારને જેલની સજા થવી જોઈએ. બીજી વખત આવું ના થવું જોઈએ. બધા વિદ્યાર્થીઓ સાથે અન્યાય થાય છે, દર વખતે આવું થાય છે. આજના મોડાસા કેન્દ્રથી મારું લગભગ 150-200 કિલોમીટર દૂર મારું ઘર આવેલું છે, અને સવારે કડકડતી ઠંડીની અંદર સવારે 3 વાગે ઉઠી અને જ્યારે આ પરીક્ષા કેન્દ્ર ઉપર આવ્યા ત્યારે જાણવા મળ્યું કે પેપર રદ થયું છે. તો કરવાનું શું આ સરકારની અંદર? લગભગ કોઈ બી પેપર એવું ગયું નથી કે જે રદ ના થયું હોય. હવે વિદ્યાર્થી સતત મહેનત કરતો હોય, 2-2 વર્ષથી રાત દિવસ જાગતો હોય અને મહેનત કરતો હોય અને આવી પરિસ્થિતિ થાય તો વિદ્યાર્થીને શું? અમારે તો એક જ કહેવું છે કે આવી પરીક્ષા લેવાતી હોય અને પેપર ફૂટવું જોઈએ નહીં. આના માટે કોઈક સખ્ત કાયદો બનાવો અને પેપર ફોડનારને કકની કક સજા આપવી જોઈએ. અને દર વખતે જેમ ફૂટે છે, પકડે છે અને છોડી દે છે અને કાંઈ થતું નથી. બસ અમારી એટલી અરજ છે કે આવા પેપર ફોડનારા ઈસમ સામે સખત કાર્યવાહી થવી જોઈએ. બસ. વિદ્યાર્થીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અલગ અલગ શહેરોમાં અલગ અલગ ગામોમાં આવી જ પરિસ્થિતિ, એક સમાન પરિસ્થિતિ જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ દૂર દૂરથી આવી ગયા છે પરીક્ષા આપવા માટે, પરંતુ સવારે જ્યારે તેઓ કેન્દ્ર ઉપર પહોંચે છે ત્યારે તેમને ખબર પડે છે કે આ પરીક્ષા છે તે રદ થઈ ગઈ છે, કારણ કે આ પરીક્ષાનું પેપર લીક થઈ ગયું છે. ફરી એક સરકારી પરીક્ષાનું પેપર લીક થયું છે. વિદ્યાર્થીઓમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. તેઓની માંગણી છે કે જેટલા લોકો છે જે પેપર લીક કરી રહ્યા છે તેમના વિરૂદ્ધમાં કડકમાં કડક કાયદાકીય પગલાં લેવામાં આવે. જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર લીક થયું છે અને તે બાદ તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ગુજરાત એટીએસએ વડોદરાથી 12 લોકોની અટકાયત કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા ભાવનગરથી નીતિન જોડાઈ ગયા છે. નીતિન, જણાવશો કે વિદ્યાર્થીઓમાં બહુ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. તેઓ માંગણી કરી રહ્યા છે કે જેમના પણ દ્વારા પેપર લીક કરવામાં આવ્યું છે તેમના વિરૂદ્ધમાં કડક કાયદાકીય પગલાં લેવામાં આવે. જી નીતિન, ફરી એકવાર પ્રયાસ કરીશું નીતિન સાથે સંપર્ક કરવાનો. ફરી એકવાર જણાવી દઈએ, પેપર ડુપ્લિકેટ નકલ વડોદરાથી વાયરલ કરાયું હોવાનું સામે આવ્યું છે. જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર લીક થયા બાદ તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ગુજરાત એટીએસએ વડોદરાથી 12 શંકાસ્પદ લોકોની અટકાયત કરી છે. પેપર ડુપ્લિકેટ નકલ વડોદરાથી વાયરલ કરાયું હોવાનું સામે આવ્યું છે. જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર લીક થયું છે, જે બાદ તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ત્યારે 12 શંકાસ્પદ લોકોની અટકાયત કરી છે વડોદરાથી. તેમની તપાસ પણ કરવામાં આવી રહી છે, પૂછપરછ કરવામાં આવી રહી છે. જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર લીક થયા બાદ તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર ફૂટ્યું છે. પેપર ફૂટતા જ આજે યોજાનારી જુનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય કરાયો છે. પરીક્ષાના પ્રશ્નપત્ર સાથે
एक व्यक्ति की धरपकड़ कर आ व्यक्ति की पूछपरछ कर आ साथ ज वडोदरा 12 एवं शंकास्पद लोग पूछपरछ कर रही छे। जुनियर क्लार्क की परीक्षा पेपर फूटवा ने कारण रद्द थता विद्यार्थियों में खूबज आक्रोश जोवा मळी रह्यो छे। आप टीवी स्क्रीन पर अलग अलग परीक्षा केन्द्रों दृश्य जोई रह्या छो कि ज्यां विद्यार्थीओ चक्काजाम कर्यो छे, विद्यार्थी विरोध प्रदर्शन करी रह्या छे। वधु माहिती साथे अमारा संवाददाता नितिन सोनी जोड़ाई गया छे। नितिन, जणावशो कि फरी एक वार सरकारी परीक्षा नुं पेपर लीक थयुं छे, जुनियर क्लार्क की परीक्षा नुं पेपर लीक अने विद्यार्थीओ में खूब रोष छे। जी चौक्स जानी दू ए प्रकार कही सकते कि गुजरात में परीक्षाओं पेपर फूटवा एक सिलसिलो बनो ए प्रकार जुनियर क्लार्क की परीक्षा थी एन पेपर आज फूटो भावनगर की बात करिए भावनगर में 55,000 विद्यार्थी है आज परीक्षा अपने पहुंचा था। कड़कड़ती ठंडी में विद्यार्थी 200-300 किलोमीटर दूर सुधी परीक्षा आया था, परंतु जे प्रकार अचानक परीक्षा पेपर फूटा की आशंका व्यक्त कर परीक्षा पेपर फूटो एना कारण परीक्षा रद्द कर मोटा भागना विद्यार्थी है हाल भावनगर बस स्टेड में उभा है अपने बात करना चाहिए। विद्यार्थियों में कही सकते कि भारे रोष जो मिलो सरकार परीक्षा पेपर फूट लिया है कई ने कई करू जो विद्यार्थी मन अपनी विद्यार्थी है अपने बात करीशू। शू कहो आम सरकार से विद्यार्थियों ने हैरान करवाज मांगे आम सरकार ने कई नफो हो तो दर वक्त एक्जाम केन्सल कर आम जेना जे जे पगला है बदाय ले सचिव कायदेसर कार्यवाही कर कायदेसर अमे धरना पर उतरशू। हम आप पण જોડાયા શું કે છે? हाँ तो साहब ने कही दू के 2018 में फॉर्म भराणु पंचायत सेवा मंडल नु आज 4-4 वर्ष थी गया अमरी युवा अवस्था ने अमरी कीमती समय अमे आ तैयारी में बगाड़ी छी एना माटे अमने कई परिणाम मळतु नथी। पेला बिन सचिव क्लार्क नी 3 वार रद्द थई पछी आने अत्यारे पेपर फूटी गयु एटले अमे सरकार ने विनंती छे के नासा साहेब जेवा सारा अधिकारी ने आमा नियुक्त करवी जोईए। हसमुख पटेल साहेब छे जेवा एक परीक्षा प्राणिक रीते ले छे के आज दिवस सुधी के पेपर फूटू नहीं रेकॉर्ड है गौण सेवा पंचायत बोर्ड ना तो रेकॉर्ड है कायम पेपर फूटे जम भाजप नो रेकॉर्ड तोड़े पता सीट वारो एम पेपर पर पेपर फोटो ना रेकॉर्ड साथ तोड़े। मारे सरकार ने एक विनती है कि भूपेन्द्र भाई सरकार की डबल इंजीन सरकार में जम डीजल खूटू एना बगर पैसा उघरावी ने डायरेक्ट भर्ती कर ले तो एना करता तब भर्ती न करो डायरेक्ट टेन्डर बहार पड़ी दियो कि भाई अमार आटला क्लार्क की जरूर है तो बधा पैसा आपी दियो अने जेने लेवो ए लई लियो अमारे खोटो अमारो समय न बगड़े 4-4 वर्ष थी अमे तैयारी करी छे एनो अमने फायदो आज मळतो होय अने छेले अमारे निराश थवू पड़तो होय तो एनो मतलब काई नही। परीक्षा ने जो पद्धति छे एमां फेरफार करे अने कड़क में कड़क आमां निर्णय करे अने जेथी विद्यार्थीओने मांगणी छे बधाई। उपेन्द्र भाई सरकार ने एटलुं कहेवानुं के तमने 156 सीटों आपी छे पण हवे तमे कोई नुं मानवाना तो छो नही विरोध पक्ष तो रियो नहीं हालता पेपर ते फोटो जो बदा आटला बदा विद्यार्थी हूँ तो हूँ राजकोट थी आयो छू बराबर काल सांज नो कूताई नहीं क्या कोई नाश तो कोई वस्तु नहीं आया तो एम कीधु पेपर फूटी गयु तो तमारी पूर्व तैयारी हूँ छे? जी चौक्स जणावी दऊं जे प्रकारे भावनगर में विद्यार्थियों में रोष जोवा मळी रह्यो छे विद्यार्थियों कर्या छे शुं आ मात्र 156 सीट आपी छे एनुं आ परिणाम छे? टेन्डर प्रक्रिया थी परीक्षा लेवा जोईए तेवुं पण विद्यार्थियों कही शके के विरोध पक्ष उपर पण तात्या प्रहार करवामां छे एटला माटे के भारतीय जनता पार्टी ने 156 सीट आपी छे विरोध पक्ष एवुं कोई रह्यूं नथी त्यारे एना माटे चौक्स जवाबदार व्यक्ति सामे पगला भरवा जोईए तेवी पण मांग थई रही छे। जी बिल्कुल, अने मोटा भागना एवा विद्यार्थीओ छे नीति नामना के जेमना माता पिता छे मजूरी काम करे छे, विद्यार्थीओ अमुक एवा छे के जेवू पोते पण मजूरी काम करी रह्या छे अने आवी रीते आर्थिक रीते सद्धर नथी छतां पण तेओ मेहनत थी परीक्षा नी तैयारी करी रह्या छे, महिनाओ सुधी रूम भाड़े राखी रह्या छे फक्त वांचवा माटे अने ज्यारे आवी परिस्थिति सर्जाय पेपर लीक थाय छे त्यारे आ विद्यार्थीओनुं भविष्य शुं ते एक मोटो सवाल। અને એના કારણે ખાસ કરીને આજે પેપર ફૂટવાની જે ઘટના બની છે એનાથી વિદ્યાર્થીઓમાં ચોક્કસ ભારે રોષ જોવા મળ્યો છે। જી બિલકુલ નીતિન, જે પ્રકારે વાત કરી રહી છું કે જે વિદ્યાર્થીઓ છે તેમના માતા પિતા મજૂરી કામ કરી રહ્યા છે, વિદ્યાર્થીઓ પોતે પણ મજૂરી કામ કરી રહ્યા છે, નીતિન તમામ માહિતી બદલ આપનો આભાર। गुजरात एटीएसे वडोदरा थी 12 शंकास्पद लोकोनी अटकात करी छे, तेमनी पण वधारे पूछपरछ करवामां आवी रही छे। कड़कड़ती आवी ठंडी में विद्यार्थीओ आव्या छे परीक्षा आपवा माटे अने विद्यार्थीओ में खूब ज रोष जोवा मळी रह्यो छे। विद्यार्थीओ मांगणी करी रह्या छे के कड़क में कड़क कार्यवाही करवामां आवे।
જુનિયર ક્લાર્કની પરીક્ષાને લઈને રદ કરવામાં આવતા હાલ મહીસાગર જિલ્લાની અંદર જે દાહોદથી પરીક્ષા આપવા આવેલા પરીક્ષાર્થીઓ દ્વારા હાલ જે ચક્કાજામના દ્રશ્યો મૂકવામાં આવ્યા છે અને વાત કરવામાં આવે તો હાલ જે વારંવાર પેપર ફૂટવાની જે ઘટનાઓ બનતી હોય છે જેને લઈને હાલ જે વિદ્યાર્થીઓ દ્વારા છે તેમની અંદર રોષ પ્રગટી આવેલો છે. જો વાત કરવામાં આવે તો અવારનવાર જે પેપર ફૂટવાની જે પ્રક્રિયાઓ થઈ રહી છે જેના લઈને જે વિદ્યાર્થીઓ છે તેની અંદર હાલ રોષ વ્યાપી ઉઠ્યો છે. ત્યારે વાત કરવામાં આવે બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર તો હાલ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વારા હાલ ચક્કાજામ કરવામાં આવ્યા છે. અહીંયા મોટી સંખ્યાની અંદર જે વિદ્યાર્થીઓ છે તેમણે દ્વારા બસ અને ગાડીઓ રોકીને હાલ જે ચક્કાજામ કરવામાં આવ્યા છે. એક બાજુ જે બસો છે બસને રોકી દેવામાં આવ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ બસ ઉપર ચડી અને ચક્કાજામ કરવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. તેઓની માંગ છે અવારનવાર કે ભાઈ અવારનવાર જયારે પેપર ફૂટી રહ્યું છે અને પેપર રદ કરવામાં આવ્યું છે તો આગલા દિવસે કેમ જાણ કરવામાં નથી આવતી અને આવી જયારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે તેને લઈને વિદ્યાર્થીઓની અંદર રોષ જોવા મળ્યો છે. આપણી જોડે એક વિદ્યાર્થી છે, આપણે એમની સાથે વાત કરીશું કે શું કહેશો પેપર જયારે રદ કરવામાં આવ્યું છે અને અહીંયા આટલા મોટી સંખ્યાની અંદર આપ ઉભા છો, શું કહેશો? હા, આપણે ગુજરાતના યુવાનોને કહેવા માંગુ છું કે આજે 9 લાખ લોકો વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના હતા. હવે એક વિદ્યાર્થીના પણ આપણે 500 રૂપિયા ગણીએ તો 9 × 5 = 45 કરોડ લોકો આ યુવાનોના પૈસા કઈથી લાવે? હવે બધા બેરોજગાર છે તો કરશે શું? હવે આવા જવાનું ભથ્થું સવારમાં 4 વાગ્યાના ઉઠીને નાઈ ધોઈને ચાલી નીકળે છે, આ રીતના શું કરે છે ખ્યાલ નથી આવતો કશું. જી ચોક્કસ. થી બીજા એક મહિલા આપણી સાથે છે, મહિલાને આપણે બતાવીશું. શું કહેશો મહિલા, ક્યાંથી આવ્યા છો પરીક્ષા આપવા અને શું છે વિગત? લુણાવાડા વિસ્તારમાં લીમડી ટીમમાં તાલુકામાંથી ગામમાંથી આવું છું અને મારે જવાનું હતું હાલોલ, તો મેં સવારે વહેલી બસમાં 100 રૂપિયા ટિકિટ કઢાવી તો એટલે લુણાવાડા આવીને ખબર પડી કે પરીક્ષા રદ ગઈ છે તો અમારું ભાડું કોણ આપશે? અમે હવે કેટલા વર્ષ તૈયારી કરી તો અમારો તૈયારીની કોઈ અમને પડતા મળી નહીં ને. ચોક્કસથી પોલીસ આવી ગઈ છે, પોલીસ દ્વારા હાલ જે પબ્લિક છે તેને હટાવવા માટે કવાયત કરવામાં આવી રહી છે અને ભારોભાર વિદ્યાર્થીઓની અંદર રોષ વ્યાપ્યો છે કે પરીક્ષાનું પેપર કેમ અવારનવાર લીક થાય છે. વિશાલ પારેખ, વીટીવી ન્યૂઝ, મહીસાગર. આજે જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર ફૂટવાની જે ઘટના બની છે તે બહુ ખૂબ જ દુઃખદ છે. ગુજરાત સરકારને વારંવાર રજૂઆત કરી છે કે હાલ આવા લોકો સામે તાત્કાલિક અને બહુ કડક પગલાં લેવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક નિષ્ફળતાના કારણે આજે ફરીથી આ બનાવ બન્યો છે. ગુજરાત સરકારના જવાબદાર લોકોને વિનંતી કરું છું કે આમાં લાખો પ્રશ્નો, વિદ્યાર્થીઓના પ્રશ્નો સાથે ભવિષ્ય હોય છે અને પરિવારોની પણ આમાં ઘણી બધી મહેનત હોય છે. લાખો ખર્ચો કર્યા પછી વિદ્યાર્થીઓને આ પરીક્ષા દેવાનો સમય આવતો હોય છે. ગુજરાત સરકાર તાત્કાલિક પ્રસંગી મંડળના જે કઈ જવાબદાર લોકો હોય એની સામે કાર્યવાહી કરે, પરીક્ષા એજન્સીને રદ કરે અને તમામ વિદ્યાર્થીઓને નવી તારીખ જાહેર આપે કરે, જેનાથી લઈને વિદ્યાર્થીઓમાં એક આશ્વાસનની સ્થિતિ ઉભી થાય. ગુજરાત સરકાર આને ખૂબ જ ગંભીરતાથી લે એવી મારી અપીલ છે. પંચાયત સેવા પસંદગી દ્વારા જે જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવામાં આવી હતી એના પેપર ફૂટવાનો મામલો સામે આવ્યો છે. પોલીસને બાતમી મળી અને એના લીધે આ પરીક્ષા રદ કરવામાં આવી. 10 લાખથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષાની અંદર બેસવાના હતા. 10,000-15,000થી વધુ કર્મચારીઓ સવારે પોતાના સેન્ટર ઉપર પહોંચી ગયા હતા. ઘણા બધા વિદ્યાર્થીઓ રાતે ભાડું ખર્ચી અને પરીક્ષા સેન્ટર ઉપર પહોંચી ગયા હતા, પરંતુ સરકારે જાણે પેપર ફોડવાનો સિલસિલો ચાલુ રાખ્યો. એમ વારંવાર બીજી 12મી થી 13મી વાર પેપરો ફૂટ્યા છે. મને લાગે છે કે આ પેપર નથી ફૂટતા, આ ગુજરાતના લાખો યુવાનોના નસીબો ફૂટે છે. સરકારે અગાઉ જયારે પેપરો ફૂટ્યા એ યુનિવર્સિટીના હોય કે બીજી પરીક્ષાઓના હોય, એ પેપરો ફોડનારની સામે જો સખત કાર્યવાહી કરી હોત તો કદાચ આજે આ લાખો વિદ્યાર્થીઓને રોવાનો વારો ના આવ્યો હોત. થોડા સમય પછી એમની સંભાવ્ય મર્યાદા પણ પૂરી થઈ જશે. એટલે આ એક પ્રકારનું સુઆયોજિત કૌભાંડ છે. સરકારે આ બાબતે સખત કડક કાર્યવાહી કરી અને જે પણ આરોપીઓ છે એમની સામે
कार्यवाही करवी जोईए। अने हुं मीडियाना माध्यमथी सरकारने विनंती करू छू के जो तमाराथी आ वारंवार पेपर फूटता होय तो जवाबदारी अमने आपो, अमे पण पेपरो काढेला छे, परीक्षाओ लीधेली छे।